વેલકમ બેક। વડોદરાના ડભોઈમાં સિરપ પીધા બાદ લથડી હતી બાળકોની તબિયત। કફ સિરપના સેવન બાદ 2 બાળકોની તબિયત બગડ્યાનો દાવો કરવામાં આવ્યો છે। સિરપની 2 બાળકો પર અસર થતાં તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા। પ્રમુખ સ્વામી હોસ્પિટલના આઈસીયુમાં બાળકોની સારવાર ચાલી રહી છે। હાલ બંને બાળકની તબિયત સ્થિર હોવાનો દાવો ડોક્ટર્સે કર્યો છે। આ સિરપ ક્યાંથી લવાયું હતું તે અંગે તપાસનો ધમધમાટ શરૂ થયો છે। ઇમરજન્સી વિભાગમાં આવેલા જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી। એના કારણે આ થઈ શક્યું હોય એવું પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું। તે બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજન સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની। બંને બાળકો એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા। બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર 3 થી 5 વર્ષની હતી। અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે। હસન, જણાવશો કે આ સિરપને લઈને હવે તપાસ ચાલી રહી છે। શું આ સિરપમાં પણ ઝેરી તત્વો હતા? ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ ખાતે મજૂરી અર્થે આવેલા આદિવાસી પરિવારના 2 બાળકોને બીમાર થતા ખાનગી હોસ્પિટલ, સિદ્ધપુરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં, ત્યાં જે સિરપ આપવામાં આવ્યું હતું, સિરપના કારણે 2 બાળકોની તબિયત લથડતા તેઓને ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને ત્યાં બેવની હાલત હાલ આઈસીયુમાં રાખવામાં આવ્યા છે। હાલત બેવની તો સુધારા પર છે, ડોક્ટરનું એવું જણાવવું છે। બિલકુલ, માહિતી બદલ આપનો આભાર હસન। વડોદરાના ડભોઈની આ ઘટના છે। સિરપ પીધા બાદ 2 બાળકોની તબિયત લથડી હતી અને તાત્કાલિક તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે।